જો મિત્રો તમારે પણ આવો નવો વિડીયો બનાવતા શીખવું હોય તો મારા આ વિડીયોને છેલ્લે સુધી જોજો। હું તમને બધી જ માહિતી આ વિડીયોમાં આપવાનો છું, તો મહેરબાની કરી અને વિડીયોને અંત સુધી જોજો। નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ કુણપરા એડી સ્ટુડિયોમાં। તો મિત્રો મેં તમને અત્યારે વિડીયો બતાવ્યો, એ વિડીયો તમે કઈ રીતે બનાવી શકો, જો શીખવું હોય તો આ વિડીયોને છેલ્લે સુધી જોજો। તો મિત્રો તમારે તમારા મોબાઈલમાં કાઇનમાસ્ટર એપ્લિકેશન ઓપન કરી લેવાની છે। મિત્રો ઓપન કર્યા બાદ તમારે અહીં પ્લસના આઇકન ઉપર ક્લિક કરવાનું અને 9:16 ઊભો રેશિયો લઈ લેવાનો છે। મિત્રો એ લઈ લીધા બાદ તમને અહીં મીડિયામાં જઈ અને બેકગ્રાઉન્ડમાં જઈ અને એક કાળો કલર સિલેક્ટ કરી લેવાનો। ત્યારબાદ મિત્રો તેને તમારા વિડીયો બરાબર ખેંચીને લાંબો કરી દેવાનો। ત્યારબાદ ઓકે કરી હું તમને વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં આ લિંક આપીશ, તો તમે આ હાથવાળો વિડીયો ત્યાંથી ડાઉનલોડ કરી લેજો। ત્યારબાદ મિત્રો તેને લઈ અને તમારે અહીં ફૂલ સ્ક્રીન કરી દેવાનો। મિત્રો આટલું કર્યા બાદ તમારે તમારા બેકગ્રાઉન્ડને વિડીયો જેટલે ઉમેરી દેવાનું છે। ઉમેરી દીધા બાદ મિત્રો તમારે અહીં ટેક્સ્ટમાં જઈ અને નામ લખી લેવાનું છે, તમારે જે નામ લખવું હોય। તો હું મિત્રો અહીં નામ લખું છું, ત્યારબાદ ઓકે કરી દેવાનું છે। મિત્રો ઓકે કર્યા બાદ તમારે તેને અહીં ફિટ કરી અને તેની સાઈડને તમારે એડજસ્ટમેન્ટ કરી લેવાની છે। ત્યારબાદ અહીં ફોન્ટમાં જઈ અને મેં ફોન્ટ ડાઉનલોડ કરેલા છે, તો હું મિત્રો તેને અહીં સિલેક્ટ કરી અને સારી રીતે ફિટ કરી દઈશ। મિત્રો આટલું કર્યા બાદ તમારે તે નામને તમારા લેયર સુધી ખેંચી લેવાનું છે। મિત્રો ખેંચી લીધા બાદ તમને હું બીજો એક વિડીયો આપીશ, તેની લિંક ડિસ્ક્રિપ્શનમાં છે, તો ત્યાંથી તમે ડાઉનલોડ કરી લેજો। મિત્રો એ વિડીયો ધુમાડાવાળો છે, તો અહીંથી તમારે તેને લઈ લેવાનો છે। ત્યારબાદ એડજસ્ટમેન્ટ કરી અને અહીં નીચે જઈ તમારે ઓવરલેનું ઓપ્શન છે ત્યાં ક્લિક કરી અને ઓવરલે કરી દેવાનું છે। ત્યારબાદ મિત્રો તમારે તેનું સાઉન્ડ બંધ કરી દેવાનું છે। સાઉન્ડ બંધ કરી દીધા બાદ તમારે અહીં ગ્રીન સ્ક્રીન ઉપર ક્લિક કરી અને ક્રોમા કીનું ઓપ્શન છે તેને તમારે ઇનેબલ કરી દેવાનું છે। ઇનેબલ કરી અને મિત્રો તમારે સારી રીતે તેને એડજસ્ટમેન્ટ કરી લેવાનું છે। મિત્રો એડજસ્ટમેન્ટ કર્યા બાદ હું એક ટિકટોકનો વિડીયો ઉમેરીશ આમાં, તો મિત્રો મેં પહેલેથી ડાઉનલોડ કરેલો છે, તો તમે તેને ડાઉનલોડ કરવા માગતા હોય તો મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે। ત્યારબાદ મિત્રો અહીં રાખી અને તમને 3 લાઇન ઉપર ક્લિક કરી અને સેન્ડ ટુ બેક કરી દેવાનો છે। ત્યારબાદ મિત્રો તેને એડજસ્ટમેન્ટ કરી લેવાનો છે। મિત્રો એડજસ્ટમેન્ટ કર્યા બાદ તમારે તેનું પણ સાઉન્ડ ઓફ કરી દેવાનું છે। મિત્રો આટલું થઈ ગયા બાદ તમારે અહીં લેયર ઉપર જવાનું અને અહીં તમને ઓવરલેનું ઓપ્શન દેખાય છે ત્યાં ક્લિક કરી દો। તો મિત્રો મેં પહેલેથી જ સ્ટીકર ડાઉનલોડ કરેલા છે, તમારે પણ કરવા હોય તો તમે કાઇનમાસ્ટરમાં જઈ અને કરી શકો છો। ત્યારબાદ તેની સાઈઝ નાની કરી અને તમારે તેને સારી રીતે ફિટ કરી લેવાના છે। ફિટ કર્યા બાદ તમારા વિડીયોને ખેંચી અને લાંબો કરી દેવાનો છે। મિત્રો તમારો જેટલો વિડીયો હોય તેટલો વિડીયો અહીં રાખી અને બીજું વધારાના પાર્ટ તમારે કટ કરી લેવાના છે। તો મિત્રો હું કટ કરી લઉં છું। મિત્રો કટ થઈ ગયા બાદ તમારે આવું ઓપ્શન દેખાય છે, તો તમારે ફરીથી લેયરમાં જઈ ઓવરલેમાં જઈ મેં એક હાર્ડ PNG ડાઉનલોડ કરેલી છે, તો તમે પણ કરી શકો છો। ત્યારબાદ મિત્રો તમારે તેને સેટ કરી અને ઓકે કરી દેવાનું છે। તો મિત્રો આપણો વિડીયો રેડી છે, તમે જોઈ શકો છો અહીં આપણો વિડીયો રેડી થઈ ગયો છે। તમે જોઈ શકો છો આપણો વિડીયો રેડી થઈ ગયો છે। તો મિત્રો તમારે તેને સારી રીતે એડજસ્ટમેન્ટ કરવાનું છે જેથી વિડીયો આપણો સારો બને। મિત્રો ત્યારબાદ તમારે ફક્ત કંઈ નથી કરવાનું, અહીંથી તમારે કોઈ પણ એક સાઉન્ડને ઉમેરી લેવાનું છે। તો મિત્રો સાઉન્ડ ઉમેરી લીધા બાદ તમારે અહીં શેરના ઓપ્શન ઉપર જઈ અને વિડીયોને સેવ કરી લેવાનો છે। તો મિત્રો આ અત્યારે ટિકટોકમાં ટ્રેન્ડ ચાલી રહ્યો છે। તો આજના વિડીયોમાં આટલું જ। જો તમે વિડીયો એડિટિંગ શીખવા માગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને તમારા દોસ્તોને શેર કરી દો।
તો મળીએ આગલા વિડીયોમાં. ધન્યવાદ. થેન્ક યુ. જય હિન્દ.